So hi friends, this is Thril and once again welcome back to my YouTube channel Ready to Ride. First of all, I hope you are okay like as me. So મારી જેમ બધાને ઓલ ગુડ જ હશે. સો આજે સન્ડે છે અને ટાઈમ ઓલમોસ્ટ 4 PM અને સૌથી પહેલાં તમે વેધર જોઈ શકો તો એકદમ રેની છે. સો એક્ઝેક્ટલી અત્યારે હું જાઉં છું વેજ બટાલિયન ફૂડ પાર્ક જે રાજકોટમાં છે. આઈ થિંક તમને ખબર જ હશે, ઇનકેસ ના ખબર હોય તો બહુ મોટું ફૂડ પાર્ક છે. સો એ મારા ફ્રેન્ડનું છે, તો ત્યાં ખાસ કામ છે. તો આઈ જસ્ટ થોટ કે એક મોટો વ્લોગ બનાવીએ અને આપણે ત્યાં કામ બી થઈ જશે. ના સન્ડે બી છે તો બાઇક બી થોડું ચલાવીએ, રાઈડ કરીએ. સો એકદમ રેની છે વેધર, વરસાદ ગમે ત્યારે આવી શકે એવું છે. સો તો અત્યારે બસ ત્યાં હું જાઉં છું વેજ બટાલિયન. તમને ના ખબર હોય ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મળી જશે, તો એકવાર ખાસ વિઝિટ કરવાની છે. બહુ મજા આવશે ત્યાં. ફૂડ પાર્ક બહુ મોટું એવું છે. ઓકે, સો સિનિયર સ્કૂલની બાજુમાં છે, કોસ્મોપ્લેક્સની સામે. ઓકે, સો બસ. અને ખાસ જો તમે મારા બાઇકના વિડીયો ન જોઈએ તો રિસેન્ટલી મેં મોડિફાઈ કર્યું છે મારું બાઇક R15 વિન્થ્રી. તમે થોડુંક જોઈ શકો છો ગ્રીન નિયોન કલર્સમાં. તો એ બધા વિડીયો તમને એડવર્ટાઇઝમાં અને ડિસ્ક્રિપ્શનનું લિંક છે, તો એવી ખાસ જોવાના છે. ઓકે, અને જો રાજકોટથી જોતા હોય તો પ્લીઝ મને સપોર્ટ કરો, બિકોઝ ઓફ ઓટોમોબાઈલ રિલેટેડ બધા કન્ટેન્ટ્સ હું વિડીયો બનાવું છું, ઘણું બધું મોડિફિકેશન શીખવાડું છું. તો બહુ મજા આવશે. ઘણા બધા વિડીયો બનાવેલા તમે જોઈ શકો છો, તો ચેક કરી લેજો. અને ખાસ ઇન્સ્ટાગ્રામ પર જો ફોલો ના કરતા હોય તો આઈડી સ્ક્રીન પર જલ્દી કરો ફોલો, બિકોઝ ઓફ મારી બધી અપડેટ સૌથી પહેલાં ઇન્સ્ટાગ્રામ પર આવે છે. સો મેક શ્યોર યુ ફોલો મી ઓન ઇન્સ્ટાગ્રામ. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે મારી 4-વ્હીલ સાયકલનો એક વિડીયો જો વાયરલ થયેલો છે, એ વિડીયો ન જોયો તો સૌથી પહેલાં આઈ બટનમાં છે લિંક, ચેક કરી લેજો. સો એના જ કામ માટે હું ત્યાં જાઉં છું, બિકોઝ ઓફ 4-વ્હીલમાંથી થોડુંક મોડિફિકેશન કરેલું સાયકલમાં. સો મજા આવશે. ભાઈ તો વેધર તો બહુ સારું એવું છે, મજા આવી જવું છે. ટ્રાફિક બી એવો ખાસ નથી, તો મજા આવશે. ઓકે, સો એઝ યુઝ્યુઅલ તમે જોઈ શકો છો એકદમ લેસ ટ્રાફિક છે. બાકી અહીંયા સિગ્નલ બી હોય છે, ટ્રાફિક લાઇન્સ હોય છે વ્હીકલ્સની. સો આજે આઈ ડોન્ટ નો વાય બહુ લેસ ટ્રાફિક છે. ઓકે, સો ફ્રેન્ડ્સ, રાજકોટથી જાઓ તો પ્લીઝ ખાસ મને સપોર્ટ કરો, બિકોઝ ઓફ સૌથી ફર્સ્ટ ઓટોમોબાઈલ કન્ટેન્ટ ચેનલ છે રાજકોટથી મારી. તમે વિડીયો ઘણા બધા વિડીયોઝ બને તમે જોઈ શકો છો, બહુ મજા એવું કામ છે. સો પ્લીઝ સપોર્ટ કરો મને. તમે સપોર્ટ કરશો તો મને મજા આવશે વિડીયોઝ બનાવવાની. આઈ હોપ તમે સમજી શકો છો મારી ફિલિંગ્સ કે હું શું એકચ્યુઅલી કહેવા માગું છું. ઓકે, આઈ ડોન્ટ નો વાય બધે જ કન્સ્ટ્રક્શન ચાલુ છે. આઈ થિંક કંઈક પાઇપલાઇન વર્ક ચાલુ એવું લાગે છે. એઝ યુ કેન સી લેફ્ટ સાઈડમાં છે મેકડોનલ્ડ્સ. ઓકે, સો આઈ જસ્ટ રીચ એચ કટારિયા ચોકડી. સો કટારિયા ચોકડીથી આપણે સ્ટ્રીટ જોવાનું છે. ઓકે, સો એકદમ રેની મોસમ અત્યારે થઈ ગયો છે. આઈ થિંક ગમે ત્યારે વરસાદ આવી શકે છે. વી નો ડેટ કાન્ટ સ્ટોપ થઈ એમ. સો લિટલ બિટ ઓફ રોડિંગ. દેખો ભાઈ, ઓફ રોડિંગ બી આવું તો જોઈએ ને યાર. તો બાઇક બિચારાને એમ થાય કે મને શું ઓનલી હાઈવે ઉપર જ પ્લેન રોડ ઉપર જ ચલાવે છે. સાચી વાત કે નહીં? યસ. સો યાર થોડુંક ઓફ રોડિંગ તો એ જરૂરી છે જ. ઓકે, સો આવી ગયું છે વેજ બટાલિયન ફૂડ પાર્ક. ઓકે, સો તમે એક્ઝેક્ટલી જોઈ શકો છો. સો
આઈ હોપ તમને મજા આવી છે આ મોટો વ્લોગમાં. તો ખાસ સપોર્ટ કરવાનો છે. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, સો ટેક કેર, હેવ અ નાઇસ ડે, બાય બાય. Rajkot.